नमस्कार मित्रों, आपने धोरण 10 विषय विज्ञान ना लेक्चर नंबर 20 ना बीजा भाग में जठर में खोराक ना पाचन की बात करीशु। मित्रों, भाग एक नी अंदर आपने मुख में खोराक नी पाचन नी बात करी, भाग बे में आपने जठर में खोराक नी पाचन केवी रीते थाय छे तेनी समझ मेळवीशु। त्रण मार्कनी नोंध तमारे परीक्षा में पूछी शकाय के जठर में खोराकनी पाचन क्रिया समझाओ। तो कि मुख गुहा में अर्धपाचित खोराक, मुख गुहा में जारे स्टार्च नु माइकोज में रूपांतर थी जाए, खोराक ऊंचो और चीकणो बनी जाए, एटले मुख गुहा में अर्धपाचित खोराक एक कंठ नळी अने अन्न नळी मांथी पसार थई जठर में प्रवेशी छे। संकोचन जठर में रहेलो खोराक कलाकों सुधी खोराक वलोवाय अर्धघन प्रवाही स्वरूप में रूपांतर थाय छे। अर्धघन प्रवाही एटले आपणे पेली टूथपेस्ट माथी पेस्ट काढीए ने, अर्धघन प्रवाही रूपांतर थाय जठरनी अंदरनी दीवालमां जठरनी आपणे जठरनी आकृति ड्रो करेली हती, बराबर आ अन्ननळी अने आ छे जठरनी अंदरनी दीवालमां केटली ग्रंथिओ आवेली होय अने ए ग्रंथिओमांथी जे आपणो खोराक छे जे पिष्ट स्वरूपमां फेरवाई ગયો છે એ ખોરાકમાં જઠર રસનો સ્ત્રાવ થાય છે, બરાબર। ત્યારબાદ જઠરની અંદરની દીવાલોમાં રહેલી ગ્રંથિઓમાંથી જઠરમાં જઠર રસનો સ્ત્રાવ થાય છે। હવે આ જઠર રસમાં ત્રણ ઘટકો હોય, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, શ્લેષ્મ અને પેપ્સિનોજન, બરાબર। તો જઠર રસમાં રહેલા ત્રણેય ઘટકોનું કાર્ય શું? પરીક્ષાની અંદર મોસ્ટ આઈપી પ્રશ્ન છે, બે ગુણમાં આવે, જઠર રસનું કાર્ય સમજાવો। તો તમારે જઠર રસના બંધારણમાં રહેલા ત્રણેય ઘટકો લખીને તેમના કાર્ય લખવા પડશે। તો જઠર રસમાં રહેલ પહેલો ઘટક આપણે લઈએ શ્લેષ્મ। તો જેવો ખોરાકની અંદર જઠરસનો સ્ત્રાવ થાય એટલે જે શ્લેષ્મ છે એ શ્લેષ્મ જઠરની અંદરની દીવાલો પર પ્રસરી જશે, બરાબર, અને એક આવરણ બનાવશે અંદરની દીવાલો પર। અને એ આવરણ શું કરે છે? તો કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સામે જઠરની અંદરની દીવાલોને રક્ષણ આપે છે। કેમ કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ આપણે જાણીએ છીએ એસિડ છે, જલદ અસર થાય, બરાબર, તે જઠરની અંદરની દીવાલોને નુકસાન પહોંચાડી શકે, પણ આ શ્લેષ્મ જે છે એ જઠરની અંદરની દીવાલો પર પ્રસરી જાય, બરાબર, દીવાલોને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની અસરથી બચાવે છે। મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડના ત્રણ કાર્યો છે। પહેલું કાર્ય શું? તો આપણે જે ખોરાક ગ્રહણ કરીએ છીએ કેટલીકવાર મિત્રો એવું બનતું હોય છે કે ખોરાકની સાથે કેટલીકવાર બહુ વાસી ખોરાક હોય કે કોઈ એવી વસ્તુ ખાવાની અંદર આવી ગયેલી હોય કે જે વાસી હોય, સારી ન હોય, તો એની અંદર રહેલા રોગકારક જીવાણુઓ પણ ખોરાકની સાથે આપણા જઠરમાં પ્રવેશ કરતા હોય છે, બરાબર। તો ખોરાક સાથે ક્યારેક રોગકારક જીવાણુઓનો જો જઠરમાં પ્રવેશ થાય તો જઠર રસમાં રહેલો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એવા જીવાણુઓનો શું કરે છે? નાશ કરે છે। એટલે ખોરાક સાથે જઠરમાં પ્રવેશતા રોગકારક જીવાણુઓનો નાશ કરે છે।
બીજું કાર્ય શું કરે છે તો કે આપણે જે વાત કરી કે જઠરસના બંધારણમાં પેપ્સિન હોય છે પણ પેપ્સિનોજન એ નિષ્ક્રિય સ્વરૂપ છે તો મંદા હાઇડ્રોક્લોરિક એસિડ શું કરે છે કે નિષ્ક્રિય પેપ્સિનોજનને સક્રિય પેપ્સિનમાં ફેરવે છે બરાબર નિષ્ક્રિય પેપ્સિનોજનને સક્રિય પેપ્સિનમાં ફેરવે છે આ મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું બીજું કાર્ય અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું ત્રીજું કાર્ય તો કે તે ખોરાકને એસિડિક બનાવે છે મિત્રો આપણે અનુભવ્યું હશે કે ક્યારેક જો ખોરાકમાં આ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ નો સ્ત્રાવ વધી જાય તો આપણને જઠરમાં દુખાવો થાય છે ને એ તકલીફને આપણે શું કહીએ છીએ એસિડિટી એસિડિટી એટલે ખોરાકમાં આવશ્યક માત્રા કરતા વધુ પ્રમાણમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વળે જેના કારણે જઠરની અંદર બળતરા ઉત્પન્ન થાય છે જેને આપણે એસિડિટી તરીકે ઓળખીએ છીએ તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું ત્રીજું કાર્ય તે ખોરાકને એસિડિક બનાવે છે હવે આપણે વાત કરીએ પેપ્સિનોજન પણ હવે તો પેપ્સિનોજન છે જ નહીં કેમ કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ પેપ્સિનોજનને સેમાં ફેરવે છે પેપ્સિનમાં સક્રિય પેપ્સિનમાં તો ત્રીજું પેપ્સિન યાદ રાખવું મારું કાર્ય શું અગત્યનું છે તે ખોરાકમાં પ્રોટીનનું અર્ધ પાચન કરે છે ખાસ અગત્યનું પૂર્ણ પાચન નહીં અર્ધ પાચન એટલે ખોરાકમાં પ્રોટીન જે સ્વરૂપે હોય છે જે જટિલ સ્વરૂપે હોય છે એને થોડા સરળ સ્વરૂપમાં તે ફેરવે છે એટલા બધા સરળ સ્વરૂપમાં પણ નથી ફેરવતું કે શરીર તેનું શોષણ કરી શકે બરાબર એટલે કે તે ખોરાકમાંના જટિલ પ્રોટીનનું થોડા સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે એટલે કે તે પ્રોટીનનું અર્ધ પાચન કરે છે અને આ એકમાત્ર હેતુલક્ષીમાં પ્રશ્ન આવી શકે મિત્રો યાદ રાખજો કે પ્રોટીનના પાચનની શરૂઆત પાચન તંત્રના કયા અંગથી થાય છે તો પ્રોટીનના પાચનની શરૂઆત એ જઠરથી થાય છે બરાબર આમ ખોરાકમાં પ્રોટીનના પાચનની શરૂઆત હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં નાના આંતરડામાં ખોરાકનું પાચન કેવી રીતે થાય છે તેની આપણે વિસ્તૃત વાત કરીશું ત્યાં સુધી આ મુદ્દાઓને તૈયાર કરી રાખજો.